વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન. તો ફ્રેન્ડ્સ, આજે એક નવું કામ કરવાનું આવ્યું. તમે આગળના વ્લોગમાં જોયું હશે નવું ટીવી આવેલું. તો આજે જે આ જૂનું ટીવી હતું તેમાં પ્રોબ્લેમ એ હતી કે તેની બ્રાઇટનેસ પાછળથી જ પેનલમાંથી જ ઓછી થઈ ગઈ હતી, એટલે બ્લેક દેખાતું હતું. તો આજે નવું ટીવી ફિટ કર્યું. હજી વોલ માઉન્ટ નથી કર્યું, અત્યારે એમને એમ ટેબલ પર જ રાખેલું છે. તમને હું આવી રીતે બતાવું. હાઈસેન્સનું 50 ઇંચનું ટીવી લીધેલું છે, એન્ડ્રોઈડ ટીવી. તમે ક્લિયરિટી જોઈ શકો છો, એકદમ મસ્ત. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જે જૂનું ટીવી હતું તેમાં એક સાઈડનો ભાગ એકદમ બ્લેક થઈ ગયો હતો, પેનલમાંથી ઓછી બ્રાઇટનેસ આવતી હતી, એકદમ ઝાંખું દેખાતું હતું, અને લાઇટ ઓફ કરી તો જ માંડ સેજ ક્લિયરિટી આવતી હતી. રાત્રે તો જોવાની સેજ પણ મજા નહોતી આવતી. તો મોટું મેઇન કારણ ટીવી લેવાનું આ જ હતું. તો હવે આપણે ટીવીનું અનબોક્સિંગ કરીશું. તો સૌ પ્રથમ આપણે જે વ્હાઇટ પટ્ટી હોય છે, પેકિંગ ટેપ, તે કાઢી લેશું, અને તેના સેફટી જે ખૂણા રાખેલા હોય છે પૂઠાના, તે પણ કાઢી લેશું. તમે જોઈ શકો છો હાઈસેન્સ ડોલ્બી વર્ઝન છે, અલ્ટ્રા HD ટીવી છે, અને આપણું મોડેલનું નામ છે 50A7-1F એન્ડ્રોઈડ ટીવી 50 ઇંચ. આની અંદર ઇનબિલ્ટ નેટફ્લિક્સ, યુટ્યુબ, પ્રાઇમ વિડીયો, ડિસ્ની હોટસ્ટાર ઘણું બધું આવે છે. સાથે તમે તેનું વેઇટ, ડાયમેન્શન બધું જોઈ શકો છો. અને તેની MRP છે 43,990. પણ અમને ઓનલાઈન પરચેસ કરવાથી સેજ ડીલમાં ઓછું પડેલું અને 35,000માં મળેલું. હવે આપણે ટીવીનું બોક્સ ઓપન કરીશું અને ઉપરથી થર્મોકોલ કાઢીને ચેક કરીશું. બોક્સને સુડાવીને હળવેકથી ટીવી કાઢીશું. અહીં અમારે ડેમોવાળા ભાઈ ટાઉનશીપમાં અત્યારે અવેલેબલ નથી, એટલે અમારે બધું હાથે જ કરવું પડે છે, નહીતર તે બધું ઓપન કરીને કરતા હોય છે. તો આપણને વધારે પ્રેક્ટિસ ન હોય એટલે આવી રીતે બેડ ઉપર કરી રહ્યા છીએ. એકદમ ડેલિકેટ વસ્તુ છે, એટલે સાથે તેની અંદર જે મેન્યુઅલ બુક પેકેટ હોય છે રિમોટ સેલ સાથે, તે નીકાળી લેશું. બીજું બોક્સમાં શું છે તે જોઈ લઈએ. તો ટેબલ ટોપ માટેના 2 સ્ટેન્ડ છે, અને હજી તેની અંદર પાછળ વોલ માઉન્ટ કરવા માટેનું સ્ટેન્ડ છે. તો ટીવીમાંથી કોથરી તેની બેગ કાઢી લેશું. અડધો બેડ રોકાઈ જાય છે, તમે જોઈ શકો છો 6x6 નો બેડ છે. હવે આપણે તેને ઊભું કરીશું અને તમને પાછું નજીકથી બતાવી રહી છું. એકદમ બહુ જ સરસ ક્લિયરિટી આની આવે છે, ઇમેજ ક્લિયરિટી. અમે આને ઘણી બધી સર્ચ કરીને આ ટીવી ચોઈસ કરેલું છે. હાઈસેન્સનો નીચે લોગો છે, અને એકદમ મસ્ત પાતળું એવું છે. તો હવે તમને રિમોટ ખોલીને બતાવી દઈએ. તો હવે તમને રિમોટ બતાવી દઉં. ઇનબિલ્ટ ડાયરેક્ટ જે નેટફ્લિક્સ, ડિસ્પ્લે હોટસ્ટાર, યુટ્યુબ છે, બધા તેના ઉપર જ બટન છે. સાથે ગેરંટી કાર્ડ અને મેન્યુઅલ બુક, 1 યરની વોરંટી આપેલી છે. તો આવી રીતે હાથે કરવું હોય તો પહેલાં યુઝર બુક, મેન્યુઅલ પહેલાં વાંચી લેવું અને પછી કરવાનું રહેશે. સાથે જે નાનું પેકેટ છે તેની અંદર નાના નાના બોલ છે, જે ટેબલ ટોપ માટેના સ્ટેન્ડ હોય છે તેના માટેના આ બોલ્ટ છે. તમે ટીવીની થિકનેસ જોઈ શકો છો. હું તમને આપણા આંગળીનો વેઢો હોય તેનાથી બતાવ્યું છું. અડધો વેઢો જ એની થિકનેસ છે, એકદમ મસ્ત થીન સ્લિમ આપણી ટીવીની બોડી છે. તો હવે આપણે તેના અત્યારે ટેબલ ટોપ કરવું છે એટલે તેના સ્ટેન્ડ કાઢી લેશું.
ટીવીને વોલ માઉન્ટ કરવા માટે અમે કમ્પ્લેન કરેલી છે, તો તે પછી આવશે. અત્યારે કામ ચલાવ માટે ટેબલ ટોપ કરીશું. તો તે કેવી રીતે કરવું તે જોઈ લઈએ. તો તેના બોલ કાઢી લીધેલા છે અને તમે જોઈ શકો છો ટીવીમાં નીચે ટેબલ ટોપ માટેના ખાંચા આપેલા છે. તો આપણા સ્ટેન્ડ છે તેની અંદર તમે જોઈ શકતા હશો, હું ફોકસ કરીને બતાવું છું, R અને L, રાઈટ સાઈડ અને લેફ્ટ સાઈડ. તો જ્યાં ટીવીના ખાંચામાં પણ રાઈટ સાઈડ લખેલું હશે અને લેફ્ટ સાઈડ લખેલું હશે તો તે પ્રમાણે ફિટ કરવાનું રહેશે. તો આપણે બંને સ્ક્રૂ ફિટ કરી લેશું. બંને સ્ટેન્ડ આપણે ફિટ કરી લીધેલા છે, R સાઈડ અને L સાઈડ. તો ટીવીને હવે ટેબલ પર લઈ લીધેલું છે, તમે જોઈ શકો છો. હવે પાછળના આપણે વાયર તેના કેબલ ફિટ કરીશું અને અમારે અહીં 2 સેટઅપ બોક્સ છે, તો 2 HDMI કેબલ લગાવીશું, એક સેટઅપ બોક્સનું અને બીજું જીઓ ફાઈબરનું. સાથે આપણે ટીવીનો જે પ્લગ છે તે પણ ખોલી લેશું. તો હવે આપણે પાવર ઓન કરી લીધેલું છે અને ટીવી ચાલુ થઈ ગયું છે. હાઈસેન્સ એન્ડ્રોઈડ ટીવી લખેલું થોડુંક વધારે વાર એટલે કે 10 સેકન્ડ સુધી આવે છે. અત્યારે થોડુંક ફાસ્ટ ફોરવર્ડ છે. તો હવે આપણે ટીવીની અંદર ઇન્સ્ટોલેશન બધું શું કરવાનું હોય છે તે એકદમ સરળતાથી અને એકદમ સરસ રીતે જોઈશું. તો લેંગ્વેજ આપણે ઇંગ્લિશ સિલેક્ટ કરી લીધેલી છે. રિમોટમાં ઓકે બટન દબાવતું જવાનું છે. સાથે નેવિગેશન બટન એટલે કે અપ, ડાઉન, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ દબાવતું રહેવાનું છે. તેનાથી જ આ ફંક્શન કામ થશે. તો પછી આપણે કન્ટ્રી ઇન્ડિયા સિલેક્ટ કરી લેશું. પછી આવી રીતે સિલેક્ટ ધ એન્વાયરમેન્ટ ફોર યોર ટીવી એવું આવશે. તો આપણે શું કરવાનું છે તે જોવાનું છે. અહીં આપણે હોમ કરી લેવાનું છે. પછી ક્વિકલી સેટ અપ યોર ટીવી વિથ યોર એન્ડ્રોઈડ ફોન આવું લખેલું આવશે. તો શું કરવાનું છે તે આપણે જોઈશું. તો અહીં કન્ટિન્યુ દબાવવાનું છે. પછી આવી રીતે આવશે ક્વિક સેટઅપ. તો 1 2 3 ઓપ્શન છે. તો મોબાઈલમાં ગૂગલમાં સીધું ડાયરેક્ટ બોલીશું, ઓકે ગૂગલ સેટઅપ માય ડિવાઇસ. તો આવી રીતે કનેક્ટ થઈ જશે અને સક્સેસ થઈ જશે. પછી ટર્મ્સ ઓફ સર્વિસ, તો તેમાં એક્સેપ્ટ કરી લેવાનું છે. પછી લોકેશનમાં યસ આપી દેવાનું છે. હેલ્પ ઇમ્પ્રૂવ એન્ડ્રોઈડમાં આપણે યસ આપી દેવાનું છે. પછી આવી રીતે ગૂગલ આસિસ્ટન્ટ આવશે લખેલું, આસિસ્ટન્ટ. તો તેની અંદર કન્ટિન્યુ આપણે કરીશું. પછી આપણે આવી રીતે અ ફ્યુ થિંગ્સ ધેટ યુ શુડ નો એમાં આપણે કન્ટિન્યુ આપી દેશું. ગેટ પર્સનલ રિઝલ્ટ્સ, તો તેની અંદર આપણે નો થેન્ક્સ આપીશું. ગેટ ધ મોસ્ટ આઉટ ઓફ યોર ગૂગલ આસિસ્ટન્ટ, તો એની અંદર આપણે યસ આપી દેશું. પછી જે આપણું આ હાઈસેન્સ ટીવી હોય છે તે તમારે નામ ચૂઝ કરવું હોય તો તમે નામ ચૂઝ કરી શકો છો. નીચે કેટલા બધા ઓપ્શન આપેલા છે. અહીં આપણે અત્યારે આ જ આપી દેશું, હાઈસેન્સ સ્માર્ટ ટીવી. પછી તેની મેળે થોડુંક રન કરશે. આપણે ઓકે દબાવતા જવાનું છે. પછી આવી રીતે એગ્રીમેન્ટ હોય છે લાયસન્સનું, તો ત્યાં આપણે એક્સેપ્ટ કરી લેવાનું છે. નેવિગેશન બટન દબાવીને તેના ઉપર જવાનું છે. પછી પાછું રાઈટ સાઈડનું નેવિગેશન બટન દબાવીને યસ આપી દેશું, ઓકે કરી દેશું.
તો આપણું સેટઅપ ઇઝ કમ્પ્લીટ. તો અહીંયા પણ ફિનિશ કરી લેશું. તો આપણું ટીવી ચાલુ થઈ ગયું છે. આ બધી આપણું ટીવી ચાલુ કરવાની પ્રોસેસ હતી. જો ઇન્સ્ટોલેશન ડેમોવાળા ભાઈ આવે તો આ બધું કરી દેતા હોય છે, પણ હાથે કરવું હોય તો કેવી રીતે કરવું તે હતું. પછી આપણે યુટ્યુબ ચાલુ કરીશું, તો તેમાં અકાઉન્ટ આપણે અંદર ઉમેરીને ચાલુ કરીશું. તો અહીં યુટ્યુબ તમને મારો વ્લોગ બતાવું છું. રૂહીબેન તેનું જે પરફોર્મ કર્યું હતું તે બતાવશે. તમે પિક્ચરની ક્લિયરિટી જોઈ શકો છો. You can use for thinking, bathing, cleaning, and washing clothes. You cannot live without me. Please don't waste me. Just close the tap and save every drop of water. Thank you, friend. Thank you, madam. Bye. Like and share and keep watching. And subscribe my channel. Bye. મસ્ત બોલી મારું હેરોઈ માં માર બાલુડો મસ્ત મસ્ત બોલ્યો. કેવું લાગ્યું રૂહી આપણું નવું ટીવી? બહુ મસ્ત. Thank you, papa. શું મારી કેવું લાગ્યું? સરસ હો, બધું બહુ અસર છે. નવું ટીવી આવ્યું, મારી છોકરી રાજી થઈ ગઈ, મારી નાની બે મારી ટીવીમાં રેમ જોવી બહુ મજા આવે ને. રાઈમ જોવાની જો બા શું કે રાઈમ જોવાની. સર ઓમાં નહોતું સારું આવતું કા એક બાજુ. એટલે હવે મારી દીકરી મજા આવશે. લેસન કરી એકવાર જોઈ લેવાની, પછી પાછું લેસન કરવાનું, બા જોડે રમવાનું.